ને મેલો ચાય દેખીને થવાલો આવો મોજ ભરકારની શીખોતર બોલો શિવને નમો રામને નમો પ્રભુને નમો શિવને નમો રામને નમો બેના ભગવાનને નમો બેના શિવને નમો ભાઈ પ્રભુને નમો રામને નમો રાવણા વાળો ભગત તો માની લીધું મેં પણ હું માતા એવો કહું છું કે આંતેડા ઓળસીને હેડજો તમારા આંતેડા જાય રેઢા ને મેલો મોય રેઢા ને મેલો આંતેડાથી સમરશો હેઠાણે હું આઈ માતા ઉભી રહ્યો પણ જય માતાજી મારું કહેવું એવું છે સતમાં ઓળસીને હેડજો તો હું તમારા ગળે શું સુનશું પણ અસતમાં મને ટવકો પાડ્યો તો પછી વેણ્યું ભેળું થાય ને આવો હું સિગોતર કોસો હું અતિ જોગીના મૂળાની માતા છું એ રામજી ભાઈની માતા છું ધૂપની તો હું ધૂપની જ છું પણ પૂતળી બનાવીને સિગોતર નામ ધર્યું છે ને એટલે સિગોતર ખાવું પડે છે ન કે હું તો જોગીના મૂળાની માતા ધૂપ કાળાની માતા છું ધૂપની મારો હું ધૂપની છું પણ કહેવાની સિગોતર છું ના તો સદલુમાનું મારું ગામડું બની ગયું છે પણ હું અસલ ગામ તો મારી રણચી ભાઈ છે મારી રણચી ભાઈ હોય કે ખોટી ના થાય આવી હું રણચી ભાઈની માતા બનું તણખાની મજૂરી બનું વેડુની માતા બનું પછી રબારીની માતા બનું અને આજ તો યુગમાં છોકરીની માતા બની બેઠી આજ તો છોકરોની માતા બની બેઠી છોકરોને ગરીબ નથી તને ઘરે નથી રાને કરીશું રાખને કરીશું અને ચાનો સુલો બાકી છે મો નથી એ હું તો દુઃખની છું ચાય બાકી ના મેલો બધાય ફરી વળીશું ફરી વળું બાકી હોય ન છોડો આવું હું સિગોતર કુવાટ હું વાહકને વળેલી છું હું વાહકને વળેલી છું તે મને વાહકનું બહુ વાલું છે અને બીજું વાલું છે કે તમારા આંતરડાની ભક્તિ બહુ વાલી છે મને તે જોગીની માતા છું એટલે ભયો અત્યારે તો હવે મજા કહેવા આવી છું મારો ભગવાન મજા કહેશે એમાં કઈ ફેર રહે ને તો ભગવાન બાલ્યા છે રાવણા વાળો જવા વાળો રામ લઈને ગાદીએ ઢોંટી છું વેદીની ભક્તિ માતા બની છું તો ભૂરો બાવળીઓ બોલો એમાં ફેર ના પડે છે એટલું ધ્યાન બનશે ધ્યાન હાલો મારી હજી આટલો ફેરો નાશીશ કે આજ તો બોલો ને બરકો એમાં જરાય ફેર પડવા દે મારું નામ માતા તે રાવણા વાળો वो भक्तो તે મારી કલમ લૂંટણી એનું એક કારણ કહું તે બધાને કઈ બંગલા જોતા હોય મારા કન નથી રૂપિયા જોતા હોય મારા કન નથી પણ તમારા કોઈ ડાવા ડોઢું કોઈ તકલીફ પડી હોય દુઃખ તમને શરીરને આવતું હોય કે પૈસે ટકે આવતું હોય તો એને કગરપારા કરીને એક વાળો ઉભો રાખીને તમે કહેવાની માગણી પૂરી પાડી આવી તે પહેલા તો મારે એક અંગનો રોગ જોવા જાવો ક્યારે રેલ બને છે આવો હું સિગોતર ખુશ વાતાને માણસને તારે સેંગ ને તો હજી વધાવો આવે છે એ પ્રભુ સાચી વાતો ને સાચું નાખું જ વધાવો કરતી હો જમ મળી આટલો ફેરો નાખ્યો પછી નહીં હાલે કે હવે છે એવું તો હવે વધાવો લાગે જમમાં ભગવાન હોય તો આ ના હોય ના પાય કોઈને ભરમ ખોટો કાઢીશ નહીં ધ્યાન સર તો મહેમાનો કદાચ કલમ તો હું માતા આલી દઈશ અને આલી છે ના લે આ વધાવો એક મારો તૂટ્યો છે વધાવામાં તમે રહો તો હવે મારો વધાવો હા મારા વધાવામાં રહો તો દુઃખ મટાડ્યું એમાં ફેર ને હો તે કુદરતી છે બે તકલીફ છે તારી માતા હું કાંઈ કહેતી નથી હે ભાઈ દેવ તકલીફ છે કુદરતી છે કાંઈ કહેતી નથી પણ એમની કુળની માતા પોતે જાતી સમરે અને હું ગાડી આલું છું વેણ કે વેણ ગણી તો તમને આવે તો બચે એ ભગવાન તું ભાળને મોજમ એ માં હજી તમારી કુળની માતાને સમર દો કે હું સિગોતર બોલ્યા પછી બીજું ના થાય તો એ રામ આપણે તું ઉઘરે તારો નહીં હાલીશ તારો વખો હોય તું ભેગી રે અને મટડાય બોલ એ પ્રભુ વેણ તો મેં ઘણા નાખ્યો
પણ આપણને થોડુંક એવું લાગ્યું કે હવે ભોકો મને કંઈ કહેતો નથી, મોં હોય ઘૂસી લીધી. તે એને કીધું કે તને ધરપાડીશ, તને આલીશ, પણ તું આજ ઊભી રહે અને મારો ગઢીનો બોલ બરાબરનો શિકારને ઓછો ચડાય તો તને માં ભગવતી ભેગી ભેગી ઓછી રાખીશ ને હસી થવા આવ્યો. મેં રાવણાવાળું આપણો છો ને એ આવું કદાચ મારો ભગવાને તારી મને બોલાવતા હોય ને આ વેણ આલ્યું હોય, પ્રભુ જાત્યો જાત સાંભળી ગયા હોય મારો ટોકો અને આ ભાઈનું આ કામ કરતા હોય તો એ રે મારે 100 કહેવાતા પણ 4 બને છે કઈ તે રા ભાઈ જે છું એ પાર પડી ગયું. પણ તારો કુદરતી છે બે દુઃખ છે હું માતા સિગોતર પીજી એમાં ફેર નહીં. પણ મારા વધાવાની તું ખબર રાખજે ભાઈ, તે મટીએ જોતું ને રેડીએ છોતું ને કમ્પ્લીટે છોતું તો બેઠો બેઠો આકળાશમાં ચમ આમો પતલો મને આટલી દબા પાડે હેલને વિચાર કાંઈ કરતો નહીં. આ વિચારમાં છું છે ને મેં માતાએ તો મટાડી નાખ્યું હતું ભાઈ અને આજે મટી ગયું છે. ચા છે હવે એટલું બધું આટલું ઘણું હતું હા ચા છે સામાન્ય થોડુંક છે મટી જાય વિશ્વાસ લે વધાવો એ વધાવો થાય તો 48 કલાકમાં પગલું મટાડ્યું તો હાલ ને 48 કલાકમાં સાદી મટાડી નાખું તો હું ભડકાની સિગોતર મટાડી નાખું. ના મટાડો તો એમ દેવે નહીં હો એ પ્રભુ. પણ યાદ રાખજે મારી વાત કાઢીની સાંભળો દે. 20 બેહો પસા બેહો કે 1 બેહો મનમાં ખોટો વળતો કરતો નહીં, ખોટી વાતો ધારતો નહીં. એ તો મારે ગાડીને સમજવાનું શું કહેવાનું છે શું નથી કહેવાનું છે ને અડાડવાનું છે ને ચને મેળવાનું છે એ તો મારે માતાને જોવાનું છે. તારે નહીં અને તું તારાથી હેડી હોત ને તારાથી મોટી હોત તો ભડકાયરે આવવાની જરૂર નથી ભાઈ. તે તું આ બધી વાતો મેળવી હતી મારા ભાઈ અને મનોમન સમજી જાજે. જો કદાચ મનનો આંકડો ગોતી ના આવત મારું નામ મટાડવું તે એકને મટાડવું છે ને એકને કરવું છે. તે કદાચ કોઈ કરતું છે એને 48 કલાકમાં ખોટે ના ભણતું મારું નામ શીખું તો હું વેદીની માતા ના કહેવું. જે કગરનારું છે તારી ચીડી એને તો ખોટે ના બાંધું 48 કલાકમાં તો મારું ભડકાહારમાં શિગોતરનું નામ ભોગવાય તો એ 3 કણ કેવા છે મેલજા ભાઈ 5 આવું હું ભડકાહારની માતા બોલું હરી આટણે હો કરશે નહીં હું માતા જ બોલું હરી અમદાવાદ એ એવું કીન મેલું છું ભાઈ કે આરે દુઃખ મારે મટાડવાની તાકાત છે, તારે વગણું કરવાની તાકાત નથી, તારે કોઈ ગોતવા દેવાની તાકાત નથી. માનું નામ આલ્યું છે ઉઠતા બેઠા નામ લે યુટ્યુબમાં તો મારું નામ બની નાખી ના છે મારા વિડીયો ના છે 1.8 કે 1.1 કે પહોંચો વિડીયો આ છે 15 દર વિડીયો ઠોકો ઈ બઈ નડે કે શેના વિડીયો ધોણો આ તો તાર મનમાં તે ભ્રમ થઈ ગયો તો ચાલુ છે નકે ચમ થાય એટલે હું ગાડી તેને ભરાવું છું મેં તારમાં નાખીશ તું જોઈ સકી તો આય બોલ્યો તો મોહ હતી હો પતાય હોઈ ગયો તો બોલતો પણ મારા કાંઈ ઉઘાડા હતા એના વખત ગયેલા હતા તે તારે કાંટા વિશ્વાય રહી જવાનો હતો છેટણે જાય કાંટા મટાડ્યું તો મળે ઉપડવા જોઈએ પણ એનું કારણ જીવ કે તે કેવડો મોટો વાત કરી નાખી રજા હતી આજ તમે પછી મારે માતાની ભૂલે એમ તો આવા ભગવાન લઈને હું માતા બોલતો કરશે નહીં. ખરી વાત લખતી હોય અને આવો પરમાત્મા નિજાયતા અનુરૂપ મટાડતી હોય તો એ 2 કણ કહેવાય વધારે નથી કહેવાય. મારી વાત સહી બજાર હશે થતું સહી કોલ મને થતું મજા ને મજા એ ભાઈ આવું પડ્યું હોય છે માણસામાં દેવ મમ્મી શું કરો અમે દેવ કરાશું એ આજ તો એને મજા છે. હવે એને કહેવાની વાતો નથી મટ્યા પછી વાત એમાંનો આકાશ મત કરો આ મટી જાય કમ્પ્લીટ લાગશે ઘણી ભર્યો તમારે વધાવો જો તારા વધાવો ભણે મારો ભગવાન કદી મને ફરતા ફરતા આવી ગયા હોય
અને કદાચ હું 77 જાતી હોય ભાલે જાતી હોય ને એમાં ફેર ના પડતો હોય તો મારે તો તાણ કહેવા છે પણ મારો રામ મને એ ફૂદાડે છે નહીં બતો એ ભગવાન એ રામ લો ભાઈ લો કદાચ તમારી આબરૂ છે ને ઢોળાવાળું તમે વસે થયા છો તો આટલો વેણ આવવો છે બતાવો નથી આવવો એ વેણની વાંધલ તૂટની છે અને કદાચ વેણે વાતો કરવા આવીશું અને ભેગી રહીને તમને ગાહની પાકડી બંધાઈ છે હૃદયથી હવાઈના બધાઓનું ભડકારની માતાના બધાઓ તો વેણ તો વેણ ભાઈ ગણ્યું છે ને 10 તો નથી બન્યા ને 8 બની ગયા બેટા હો હું ભડકારની હું વ્યાધિની માતા છું ભરપૂર નમો જો કદી કમરી શોભ મેલાવો આ વાતમાં ના મેલાવો તો મારું એ ભગવાન તું સહી કરો હવે શિવરીના મહેમાનને હજી